પ્રભુનો આભાર, ઈસુની જય, હાલેલુયા. આપણે પ્રભુની વાણી સાંભળતા આવી રહ્યા છીએ, જે દ્વારા પ્રભુ ઈચ્છે છે કે હું તેમના સાનિધ્યનો, મહિમાનો ને તેમના અસ્તિત્વનો અનુભવ કરું. હું કેવી રીતે તેમની વાણીનો પ્રત્યુત્તર આપું અને તે દ્વારા પ્રદર્શિત થાય તે પ્રભુની ઈચ્છા છે. એટલે મારે પ્રભુના હેતુને જાણવો હોય તો સૌથી પહેલાં મારે મલિનતા અને દુષ્ટતાને બાજુ પર મૂકી પ્રભુની વાણીને નમ્રતાથી સ્વીકારવી પડશે. પ્રભુની વાણી ફક્ત માનવ સર્જન માટે નહીં, પણ પ્રભુના ઉત્તમ સંદેશ માટે આવે છે, તે સ્વીકારવું રહ્યું. બાઇબલમાં ક્યાંય તમે શોધી નહીં શકો ઈસુએ કહ્યું હોય કે મેં તને સાજો અથવા સાજી કરી હોય, પણ તેમણે કહ્યું તારી શ્રદ્ધાએ તને સાજો અથવા સાજી કરી છે. હવે જ્યારે કોઈ વ્યક્તિ એવી પરિસ્થિતિમાં હોય જ્યાં વ્યક્તિ બીમાર હોય, જુદા જુદા દુઃખ હોય, કોઈ બીજા લક્ષણ કંઈ પણ થાય, એ સમયે તમને એવા વિચાર આવે કે તમને શ્રદ્ધા નથી. જ્યારે વિચાર આવ્યા કરે કે મને શ્રદ્ધા નથી, ત્યારે બધી સાજી થવાની કે મુક્તિ કે છુટકારો મેળવવાની આશા નષ્ટ પામે છે. વ્યક્તિ પોતે નિરાશાજનક વિચારોથી ઘેરાઈ જાય છે અને ધીરે ધીરે નિરાશાની ઊંડી ખીણમાં ગરકાવ થઈ જાય છે. પણ આજે હું તમને એક શુભ સંદેશ આપવા આવ્યો છું. બાઇબલમાં રોમનો પત્ર અધ્યાય 10 કડી 17 કહે છે, એટલે શ્રદ્ધા ઉપદેશ સાંભળવાથી જાગે છે, અને એ ઉપદેશ એટલે ખ્રિસ્ત વિશેનો સંદેશ. એટલે યાદ રાખો, શ્રદ્ધા આવે છે જેમ તમે કોઈ વ્યક્તિને બોલાવો, અહીં આવો, અને તે વ્યક્તિ પોતાની જગ્યા છોડીને તમારી પાસે આવે તેમ. એ જ રીતે શ્રદ્ધા આવે છે. શ્રદ્ધા આવે છે. બાઇબલ આપણને બીજા અર્થમાં શીખવે છે કે એક એવો રસ્તો છે જે દ્વારા શ્રદ્ધા આવે છે. આ બાઇબલ કહે છે. ખ્રિસ્તનો ઉપદેશ સાંભળ કરવાથી શ્રદ્ધા આવે છે. એટલે ભલે મારામાં શ્રદ્ધા ન હોય, પરંતુ હવે મારી પાસે રસ્તો છે જેના દ્વારા હું તે મેળવી શકું છું. પ્રભુ આપણને બતાવવા માગે છે કે એક રસ્તો છે જેના દ્વારા શ્રદ્ધા આવે છે. એક રસ્તો છે જેના દ્વારા શ્રદ્ધા આવે છે. પવિત્ર આત્મા પ્રભુની વાણી ઝડપી લઈ વાસ્તવિક અને વ્યક્તિગત બનાવી તમારી પાસે આવે છે, જેના દ્વારા શ્રદ્ધા આવે છે. હવે જ્યારે તમે એ કડીનું વિશ્લેષણ કરો અને જુઓ કે તે તમને શું કહી રહી છે, જ્યારે પ્રભુ આપણી સાથે શું કરવા માગે છે તેની સમજણ પડે, ત્યારે તમે 3 બાબતોને શોધી શકશો. જ્યારે એ શોધી કાઢો, તે 3 તબક્કામાં કાર્ય કરે છે, અને તે 3 તબક્કા, સફળ 3 તબક્કા શ્રદ્ધા લાવે છે. તબક્કો 1, પ્રભુની વાણી. શ્રદ્ધાને લાવવા માટે આપણી પાસે પ્રભુની વાણી હોવી જરૂરી છે. પ્રભુની વાણી વારે વારે સાંભળવાથી ખ્રિસ્તની વાણી દ્વારા શ્રદ્ધા આવે છે. તબક્કો 2, સાંભળવું. સૌથી પહેલાં પ્રભુની વાણી સ્વીકારવા આપણે મન અને હૃદય ખુલ્લા કરવા જોઈએ. પ્રભુની વાણી આપણને શું કહે છે તે આપણે સાંભળવું જોઈએ. અને જ્યારે
આપણે પ્રભુની વાણી સમજીએ છીએ ત્યારે બધું બદલવાની શરૂઆત થાય છે. એટલે તેનો નિષ્કર્ષ એ નીકળે કે આપણે પ્રભુને આપણી સાથે વાત કરવા દેવી જોઈએ. આમેન, આમેન, હાલેલુયા. પહેલું, મને પ્રભુની વાણીની જરૂર છે. બીજું, મારે પ્રભુની વાણી સાંભળવી જોઈએ અને પ્રભુની વાણીમાં વિશ્વાસ રાખવા માટે મારું હૃદય અને મન ખુલ્લા કરવા જોઈએ. આમેન. ત્રીજું, પ્રભુની વાણી સાંભળીને ગ્રહણ કરવાથી શ્રદ્ધા આવે છે. કયા 3 પગથિયા છે? પ્રભુની વાણી, પ્રભુની વાણી સાંભળવી, પ્રભુની વાણીમાં વિશ્વાસ કરવો, ત્યાર પછી શ્રદ્ધા આવે છે. હાલેલુયા. આજે સવારે મારે તમને પ્રોત્સાહન આપવું છે. જો તમે આ પદ્ધતિ અપનાવો તો પરિણામની ખાતરી છે. પ્રભુની વાણી દ્વારા તમારામાં શ્રદ્ધા આવશે. અને જો તમારામાં શ્રદ્ધા ન હોય પણ અવિશ્વાસ હોય, ચિંતા, જીવનના ઘણા પ્રશ્નો હોય, અંધકાર અને ઊંડી એકલતાનો અનુભવ થતો હોય, પરંતુ હું તમને આશ્ચર્યજનક સત્ય આપવા આવ્યો છું. શ્રદ્ધા આવે છે, શ્રદ્ધા આવે છે, શ્રદ્ધા આવે છે. ભલે મારામાં શ્રદ્ધા નથી, પણ મને સમજણ પડે છે કે શ્રદ્ધા આવે છે અને હું ઘણો ઉત્સાહી થઈ જાઉં છું. કેમ કે શ્રદ્ધામાં પર્વત હટાવવાની તાકાત છે. ફરીથી જોઈએ કઈ 3 બાબતો છે. 1, પ્રભુની વાણી. બીજું, પ્રભુની વાણીનું શ્રવણ, જે મનુષ્યની વાણી નહીં પરંતુ પ્રભુની વાણીનો સ્વીકાર. અને ત્રીજું, જે પણ તમે સાંભળો છો તે પર વિશ્વાસ કરવો અને આમ શ્રદ્ધા આવવાની શરૂઆત થશે. પિતા પરમેશ્વર, અમે તમારો આભાર માનીએ છીએ, અમે તમારો મહિમા કરીએ છીએ કે તમે અમને પ્રભુની વાણી દ્વારા આ બધા સત્ય બતાવ્યા છે કે પ્રભુની વાણી એ મનુષ્યની નથી, પરંતુ પ્રભુ પોતે અમારી સાથે વાત કરે છે. તમારો આભાર અને મહિમા કરીએ છીએ કે તમારી વાણી ક્યારેય ખાલી પાછી ફરતી નથી, પરંતુ તે જે તે હેતુને પૂર્ણ કરે છે. પિતા, તમારો આભાર હો. ઈસુના નામમાં કેવી રીતે શ્રદ્ધા આવે છે એ પદ્ધતિ બતાવ્યા બદલ. પહેલું, મને વાણીની જરૂર છે. બીજું, મારે મારા આંતરિક કાનથી વાણીને વિશ્વાસથી સાંભળવી. અને ત્રીજું, ગ્રહણ કરવાથી શ્રદ્ધા ચોક્કસ આવશે જ. એટલે ફરીને ફરી સાંભળવાથી શ્રદ્ધા આવે છે. અને તમે પહેલી વખત સાંભળી અને પછી સ્વની સાથે વાત કરો. અને જ્યારે તમે પ્રશ્ન સાથે નહીં પણ સ્વની સાથે વાત કરો ત્યારે એ શ્રદ્ધાની તાકાત તમારા જીવનની કોઈ પણ પરિસ્થિતિ બદલી કાઢે છે. આ તમારા જીવનની દરેક પરિસ્થિતિને બદલી નાખે છે. આમેન. એટલે પ્રભુની વાણી ફરીને ફરી સાંભળવાથી શ્રદ્ધા આવે છે. પરંતુ જો વ્યક્તિમાં બધા પ્રકારની મલિનતા હોય, બધા પ્રકારની દુષ્ટતા, બધા પ્રકારનો ભ્રષ્ટાચાર, બધા પ્રકારની બુરાઈ હોય તો શ્રદ્ધા નબળી પડી જાય છે. તેણે પોતાની પસંદગીથી પસ્તાવો કરી, હૃદય પલટો કરી પોતાની વિચારસરણી બદલવી જોઈએ. હાલેલુયા. સ્વર્ગીય પિતા,
આ શક્તિશાળી સત્ય શીખવા બદલ તમારો આભાર માનીએ છીએ. શ્રદ્ધાને આવવાના 3 પગથિયાં છે. પ્રભુની વાણીને વારંવાર સાંભળવાથી શ્રદ્ધા આવે છે. એટલે જેને પણ શ્રદ્ધા લાવવી હોય, જે માનવીય નહીં પણ બાઇબલની શ્રદ્ધા, એ માટે તેણે સૌથી પહેલાં પ્રભુની વાણી પર ધ્યાન કરવું જ જોઈશે. બીજું, તમારે એને પૂરેપૂરા વિશ્વાસથી ગ્રહણ કરવાની છે, ભલે કોઈ બાહ્ય રૂપે તે ન દેખાય. અને ત્રીજું, ભગવાન જે કંઈ આપે તેનો સ્વીકાર કરો અને આભાર માનો. પિતા, પ્રભુ ઈસુના નામમાં હું તમારો આભાર માનું છું કે તમારા આ અદ્ભુત લોકો આગળ તમારી વાણી સાંભળાવી છે અને આ વાણી તેમનામાં અવિશ્વાસને નષ્ટ કરી, ચિંતા દૂર કરી, શ્રદ્ધાને લાવે છે અને તે તેમને સત્ય શીખવે છે અને સમજાવે છે, જે તેમને મુક્તિ અથવા છુટકારો આપે છે. ભગવાન, હું તમારો આભાર માનું છું અને તેમના માટે પ્રાર્થના કરું છું કે દરેક બંધનોમાંથી મુક્ત થયા છે, દરેક અવરોધ નષ્ટ થયો છે, દરેક અવિશ્વાસ ખતમ થઈ ગયો છે. દેવદૂતો આગળ જઈ તેમને માટે મુક્તિ, છુટકારો લઈ આવે છે, જેથી શુભ સંદેશ ફેલાવવાનો માર્ગ ખુલી જાય. જે કોઈ અમારી પાસે આવે છે તે બધા બદલાઈને શાઉલમાંથી પાઉલ બની ગયા છે અને હવે તમારા કુટુંબમાં, તમારા પડોશમાં, તમારા સંઘમાં અને આ દુનિયાના ભવિષ્ય માટે પ્રભુના નામમાં પવિત્ર આત્માનો શક્તિશાળી અભિષેકનો સ્વીકાર કરો અને પરિવર્તન લાવો. આ ઉત્તમ અને અનન્ય આશીર્વાદ વરસાવ્યા બદલ પિતા, હું તમારો આભાર માનું છું. તેજસ્વી પ્રભુ ઈસુના નામમાં. આમેન, આમેન, આમેન. ભગવાન ઈસુના નામમાં તમારો દિવસ ઉત્તમ રહે. પ્રભુનો આશીર્વાદ તમારા ઉપર ઉતરો. આમેન.